जुलमी कर में उड़ती ना हेलो मित्रों, फरी एक नवा विडियो में तमारुं स्वागत है। तो मित्रों, आज नवी स्टाइल में मित्रों आपणे स्टेटस बनावता शीखवानुं छे। तो मित्रों, तमारे विडियो पूरो जोवानो छे अने मित्रों विडियो गमे तो लाइक करी देवानुं छे अने मित्रों चेनल पर नवा आव्या होय तो चेनल ने सब्सक्राइब करी देवानुं छे। तो मित्रों एनुं मटीरियल तमने टेलिग्राम ग्रुप में मळी जशे, तो तमारे त्यां जॉइन थई जवुं अने मित्रों अलाइट मोशन एपनी लिंक डिस्क्रिप्शन में मळी जशे अने प्ले स्टोर मांथी पण आपणे डाउनलॉड करी सकीए छीए। तो मित्रों हवे आपणे एवुं स्टेटस बनाववा माटे अलाइट मोशन एप ने ओपन करवानुं। तो मित्रों आ रीतनी एक बीटमार्क प्रोजेक्ट तमने डिस्क्रिप्शन में मळी जशे, तो तमारे सौथी पहला एने ओपन करी नाखवानुं छे अने आ रीतनुं मित्रों सेट करेलुं हशे। मित्रों तो सौथी पहला तमारे अहींथी आगळ आववानुं छे मित्रों अने आ रीतनुं अहीं आपणे फोटा सेट करवाना छे। आ रीतनुं मित्रों अहीं सुधी पछी मित्रों अहींथी आपणे बीजा फोटा सेट करवाना छे। तो सौथी पहला मित्रों आपणे अहीं फोटा सेट करवाना छे। तो मित्रों अहींथी आपणे आ रीतना फोटा सेट करवाना छे। मित्रों आवी रीते फोटा पर क्लिक करवानुं अने अहीं थ्री डॉट पर क्लिक करी अहींथी फूल स्क्रीन करी नाखवानो। पछी मित्रों आगळना बीटमार्क अहीं कापी नाखवानो। पछी प्लस पर क्लिक करवानुं, मीडिया पर क्लिक करी फरीथी मित्रों आपणे फोटो बीजो सेट करवानो छे। तो थ्री डॉट पर क्लिक करी फूल स्क्रीन करी नाखवानो, अहींथी मित्रों कापी नाखवानो। पछी मित्रों आपणे आ 3 बीटमार्क नजीकना छे त्यां मित्रों आपणे इफेक्ट बीजी लगाववानी छे अने अहीं पण मित्रों आपणे फोटा सेट करवाना छे। तो अहीं मित्रों आपणे पाछा फोटो लेवाना छे। तो मित्रों अहींथी तमारे आ रीतना फोटो लई लेवानो। पछी मित्रों अहींथी आपणे आ रीतनुं फूल स्क्रीन करी अहींथी मित्रों कापी नाखवानुं। पछी मित्रों फरीथी आपणे अहींथी बीजो फोटो लेवानो छे आ रीतनो। तो पछी मित्रों अहींथी थ्री पर क्लिक करी अहींथी मित्रों आपणे फूल स्क्रीन करी नाखवानी, अहीं क्लिक करी देवानुं अने अहीं मित्रों आपणे बीजी इफेक्ट लगाववानी छे अने पछी मित्रों अहीं आपणे इफेक्ट जे फोटा लगाव्या ए रीते बे फोटा बीजा लगावी देवाना। अहीं मित्रों आपणे बीजी इफेक्ट लगाववानी अने अहीं फोटा लगाववाना छे। तो मित्रों आ रीते तमारे सेट हूँ पहला फोटा सेट करी दऊं छुं मित्रों त्यां सुधी। पछी मित्रों आपणे बीजी इफेक्ट लगावीए छीए। तो सौथी पहला हूँ फोटा सेट करी नाखुं छुं। पछी मित्रों आपणे जे जग्या छे मित्रों आ 3 वाली त्यां मित्रों आपणे बीजो इफेक्ट लगाववानी छे मित्रों। तो सौथी पहला मित्रों अहीं आपणे आ रीतना 3 फोटा मित्रों आ रीतना शेप मळशे मित्रों। तो तमारे त्यां एने अहीं क्लिक करी राखवानुं। आ 3 ने मित्रों अहींथी आपणे अहीं क्लिक करवानुं अने पछी मित्रों अहींथी कॉपी लेयर करी नाखवानुं। पछी मित्रों आपणे अहींथी बहार क्लिक करी देवानुं अने पछी मित्रों आपणे जे 3 अहीं छे मित्रों बीटमार्क त्यां आई जवानुं अने अहींथी मित्रों आपणे पेस्ट करी नाखवानुं। एटले मित्रों आ रीतनुं लागी जशे मित्रों 3 अहीं सुधी। पछी मित्रों फरीथी आपणे आगळ 3 बीटमार्क छे त्यां आई जवानुं अने अहींथी मित्रों आपणे पेस्ट करी देवानुं। एटले फरीथी मित्रों आ रीतनुं थई जशे मित्रों। आने खेंचवानुं छे तो આવી રીતે મિત્રો તમારે અહીંથી ખેંચી લેવાનું છે અને પણ મિત્રો અહીંથી આપણે આ રીતે ખેંચી લેવાનું અને આને પણ મિત્રો અહીંથી આ રીતનું ખેંચી લેવાનું છે। પછી મિત્રો સોરી મિત્રો આને ખેંચવાનું છે મિત્રો આ રીતે। પછી મિત્રો આપણે આગળ આવી જવાનું અને અહીં પણ મિત્રો આપણે પેસ્ટ કરી દેવાનું અને મિત્રો આગળ ખેંચવાનું છે। તો મિત્રો આ રીતનું હું ખેંચી લઉં છું અને આને મિત્રો અહીંથી આગળ ખેંચવાનું છે। પછી મિત્રો આ ત્રણેયને આપણે આટલે સુધી મિત્રો સેટ કરી દેવાનું છે આ રીતનું। પછી મિત્રો આગળ આવી જવાનું। પછી મિત્રો અહીં લગાવેલા છે ફોટા। તો સૌથી પહેલા મિત્રો આપણે આગળ આવી જવાનું पहले अने पछी मित्रों नीचे आववानुं अने पछी मित्रों जे आ गोल राउंड वाळुं छे मित्रों एना पर क्लिक करवानुं
અને પછી મિત્રો કલર પર ક્લિક કરવાનો, પછી મિત્રો આ ઓપ્શન પર ક્લિક કરી દેવાનું અને પછી મિત્રો અહીં ક્લિક કરવાનું, એટલે મિત્રો તમારે જે ફોટો સેટ કરવો હોય તે કરી શકાશે આ રીતનો. તો હું મિત્રો આ ફોટો રાખું છું, તો મિત્રો અહીં ક્લિક કરી દેવાનું, એટલે આ રીતનો ફોટો આવી જશે. પછી મિત્રો આગળ આવી જવાનું અને પછી મિત્રો આ ઇમેજ વાળું છે એના પર ક્લિક કરવાનું અને પછી મિત્રો અહીંથી કલર પર ક્લિક કરવાનું અને અહીં ક્લિક કરવાનું અને અહીં પણ મિત્રો આપણે એક ફોટો સેટ કરવાનો છે મિત્રો આ રીતે. અને પછી મિત્રો અહીં પ્લસ પર ક્લિક કરી દેવાનું, એટલે આ રીતનો ફોટો મિત્રો આવી જશે. પછી મિત્રો આપણે આના પર પણ આપણે ફોટો એ રીતનો સેટ કરવાનો છે આવી રીતે. આ રીતે ક્લિક કરી દેવાનું, એટલે આ રીતનો ફોટો આવી જશે. પછી મિત્રો અહીંથી આગળ આવી જવાનું. આ ત્રણેયમાં પણ મિત્રો આપણે ફોટા સેટ કરવાના છે આ રીતે. તો મિત્રો તમારે આ રીતે બધી જગ્યા પર મિત્રો ફોટા સેટ કરી દેવાના છે. તો હું મિત્રો હવે બધી જગ્યા પર આ રીતનો ફોટા સેટ કરી દઉં છું. તો મિત્રો તમારે પણ આ રીતના ફોટા સેટ કરવાના છે. જે મિત્રો આપણે ઇમેજ લગાવવાના છે એમાં મિત્રો આપણે લગાવી દેવાના છે. પછી આમાં ક્લિક કરવાનું અને અહીં પણ મિત્રો આપણે એક ફોટો લગાવી દેવાનો છે આવી રીતે. પછી મિત્રો આગળ આવી જવાનું અને પછી મિત્રો આપણે જે આ ત્રણ છે મિત્રો ઇમેજ એમાં મિત્રો લગાવવાના છે. પછી મિત્રો આગળ ત્રણ ઇમેજ છે એમાં લગાવવાના છે. એ રીતે મિત્રો બધે લગાવી દેવાના છે. તો હું મિત્રો લગાવી દઉં છું. પછી મિત્રો આપણે આ જે બંને ફોટા લગાવેલા છે એમાં મિત્રો આપણે એક ઇફેક્ટ લગાવવાની છે. તો સૌથી પહેલાં મિત્રો અહીંથી બહાર આવી જવાનું અને પછી મિત્રો આ રીતની એક ઇફેક્ટ મળશે. તો મિત્રો તમારે એ ફોટા પર ક્લિક કરવાનું અને પછી ઇફેક્ટ પર ક્લિક કરી અહીંથી મિત્રો કોપી કરી લેવાની છે. પછી મિત્રો અહીંથી બહાર આવી જવાનું અને પછી મિત્રો સ્ટેટસ બનાવતા એની અંદર જવાનું અને પછી મિત્રો આપણે અહીંથી આગળ આવી જવાનું, આટલે આવી જવાનું અને પછી મિત્રો નીચે આવી જવાનું. પછી મિત્રો આ જે ફોટો છે એના પર ક્લિક કરવાનું, ઇફેક્ટ પર ક્લિક કરી અહીંથી મિત્રો પેસ્ટ કરી દેવાની. પછી મિત્રો આગળના ફોટા પર ક્લિક કરવાનું, ઇફેક્ટ પર ક્લિક કરી અહીંથી પેસ્ટ કરી દેવાનું. પછી મિત્રો આપણે આગળ આવી જવાનું. આ 3 બીટ માર્ક એ મિત્રો આપણે લગાવેલી છે. પછી મિત્રો આગળના બીટ માર્કે આટલે આવી જવાનું અને આ ફોટા પર લગાવવાની છે. તો મિત્રો અહીંથી આપણે લગાવી દેવાની. પછી મિત્રો એનાથી આગળવાળા ફોટા પર ક્લિક કરવાનું, ઇફેક્ટ પર ક્લિક કરી અહીંથી પેસ્ટ કરી દેવાનું. પછી મિત્રો આપણે આગળ આવી જવાનું અને પછી મિત્રો આ 3 ફોટા મિત્રો અહીં લગાવેલા છે. પછી એના 2 ફોટામાં મિત્રો આપણે ઇફેક્ટ લગાવવાની છે. એ રીતે મિત્રો તમારે બધી જગ્યા પર મિત્રો જ્યાં ફોટા બબ્બે લગાવેલા છે ત્યાં મિત્રો આપણે ઇફેક્ટ લગાવવાની છે. તો હું મિત્રો હવે બધી જગ્યા પર લગાવી દઉં છું. પછી મિત્રો આપણું સ્ટેટસ બનીને તૈયાર થઈ ગયું. તો મિત્રો એને સેવ કરવા માટે અહીં ક્લિક કરવાનું, વિડીયો પર ક્લિક કરી એક્સપોર્ટ કરી દેવાનું, એટલે વિડીયો સેવ થવા લાગશે. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વિડીયો સાથે.